સીમાડાની માલિકા લોહીના ખાબુસી પડ્યા ઓ મારા બાપની દેવી આજ મારી જીવડાની માયા મૂકી દીધી ને મારી જીવડાની માયા મૂકી દીધી મારી જીવડાનું તન સબરું માનિયું તન માયા મારા બાપની દેવી હોશિયારો નિહાકો નાખી દીધો ને તઈએ ખડડીના સીમાડાની માલિકા લોહીના ખાબુસિયા ભરાણા મારી નાય દીવી હમો પોકાર આવ્યો માં દીવીની જોઈ ચાલુ હતી દેવીની જોઈ ડોલાઈ ગયો દીવીની જોઈ ડોલાણી ને તઈએ વિચાર કર્યો મારી નાય મારા બાપ દામને ઓળખો થયો ઓહો મારા બાપની દીદી હાથ કઈક નથી બિનાવ બિનો હોય મારા બાપની દીદી આજ કઈ ઘટના ઘટી હોય કઈ બિનાવ બન્યો હોય મારી દેવીની જોઈ ડોલાઈ ના મારી જાગતી જોઈ મારા હુકમના એકાદી કોઈની જાય ડોલાઈ નહીં મારી જાય અને દડ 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 આંખું પડીમાં આહુણા પડી ગયા મારા બાપ દાવનો અને દેવી ગાંડી નવાબ થઈને આવી હો આવી અને જે મારા બાપ જીવન ધડ પડ્યું તો નહીં આવી નબીરે કોઈ ઢોઈ મારા જીવડા હોય આજ મોઢામાં કોરિયો મને માથે ટુકો દીધો મારી ગઢ પાવાની દેવી આવી લુબીને મેં તો ના નથી પાડી કે મને જીવડાની દેવીને હારું નથી લાગતું બેટા રેવા દે નો માયના અને તેરી મારી પાવાની દેવીએ કીધું કે મળી હું તો આજ પરમાનંદના કારણે કોઈ મારી વસ્તી હાટું નથી મરાણો પણ આ ગામ હાટું મરાણો છું પણ મારી વસ્તી મારી જીવડાનું શું મારી દેવી આ મારા બાપ જે મારા બાપ ગામની વાડી રહીને એ બધી મારી જીવલાની બેટા અને ઉઠ અને હાથની માલિકા માન હાથ ચલવા લે બેટે અને જો આ કાઠીનો કસર કાણ કાટતી પાસી રવે આંધ્રો ફેત કરી અને જેતપુર હુલી જો ભોગવા દઉં ને તો મને જીવલાની દેવીને મને ગામડાની દેવીને જગતમાં હોર કે કોણ મારી ના અને તેડી ઉઠી હો માથા વગરનું દાડું ઊભું થયું મારી ના હાથની મારી પા માન હેર તલવાર લઈ તાકાથી એક પછી કાઠીડાને વિનતી જાય છે અને પછી દુશ્મનો ભાગ્યા કે બાપ આ તો માથા વિનાનું ધડ છે આખો દેવતા રૂપી જણી છે ભાઈ આપણે ખોટો ઘા થઈ ગયો હવે તમને બસી જાવું કેમ અને તેની કાઠીડા ભાગ્યા મારી ના અને માહે અમારા બાપની વાહે મારો કલારીના કુળનો સુરવીર ગાંડોલવાદ તે મરદાર કે બાપ જેને ગુનો કર્યો હોય તેને સજા દીધી હોય તો લેખે લાગે પણ આજ મારા પાંખું વિનાના પહોળાને શેઠ્યા પરી વસ્તીને માથે ઘા થયો છે ને અને મને જીવલાની દેવી જોઈને હકડ મે રેતી પાછી પડી જાવ ને તો જગતની માલિકા મને દામલા જીવલાની દેવીને મને ઓળખે કોણ મારી ના મારી વસતીનો ન્યાય મોય મારી કરિયાનો ન્યાય મોય ન્યાય થાતો મારી કરિયાનો ન્યાય હોય અને બેટા જો એનો અન્યાય થવા દો તો જગતની માલિકા મને દાદા જીવાની દેવીને મને દામની દેવીને મને ઓળખે મારી ના અને ગાંડા નવા થઈ
અને જેતપુરના કાઠીમાં દાતા દીક લડતા છે જેતપુર હું ધડ ભોગું મરી નાખ અને રાજની માલિકા હાહાકાર મસી ગયો બાપા આને કોક રોકી લ્યો કે આને કોક રોકી લ્યો નકર રાજનું નકદર કાઢશે રાજનું બી નહીં રેવાજી બાપુ આને રોકો કે બાપ આને કેમ રોકો અને દીદી ભણિયા નામ ના ભણિયાલી મંગરી નો દરાલી મારા બાપ જીવાને હાલ દે રે બાપ દે કે રોકાઈ જા બાપ રોકાઈ જા અને દીદી મારી પાવાની દીવી શું બોલી કે બાપ આજ કદાચ મને 33 કોટી દિવસ તાને હાણ દઈશું તો હું રોકાઈશ નહીં કારણ કે મારા પાઈકુ વીરાના પહોળામાં તો ઘા કર્યો છે મારા નબળા પાણીમાં તો ઘા કર્યો છે હું નહીં રોકાવ મરી ના મને જીવલાની દીને મને હકડી ગળ્યું નથી મને મોઢામાં ગોવ્યું મને સતી આજ હું આઈ પે આવી બાપ જીવાની દેવી મરીના કે મારી કરિયાનું ઘણી બોલાઈને આવી છો અને મારા પાઈકુ વિનાના પહોળામાં તો ઘા કર્યો છે બેટા એનો જો હકલ લેતી સાંડુ ને તો મને કડે પાવાની દેવીને મને જીવલા એકલી દેવીને મને ખોઈ લાગે હો બાપ રોકાઈ જા ને તૈયા દાદા દેવીને મળી રે ગુનો કર્યો હોય એને સજા દેતો લેખે પણ હાંભર એ જેતપુરના રાજા જેતપુરના કાઠી હાંભર મારી વાત દની સિદ્રી આવી અને ખોરો પાટ રે તારો કરનો કરી મને બાપા જીવાને પૂજમો પડે વરના કે બાપ હું એમ નહીં રોકાવ પણ આ જીગાની માથે મને હોનાના પાયલ કે પૂજું અને મારા મીઢોર ગંધા આવે ને તારા પાયરે આવીને મીઢોર છોડે બાપ અને મારો કરનો મારી ઘરની દેવી છે ને એની હાયરે તને પૂજું રોકાઈ જા મારો વંશ તો રાય હે મારું કાઠીનું ધર્મ રાય બાપ અને તેદી મારા દાદા જીગાએ વાત કરી કે બાપ આ ઘા તો મેં ઝીલી લીધા આ ઘા મેં ઝીલા પણ આ જેતપુરની જીગાની માથે જેદી દીદી મારું કલાડિયા કોનું 100 મહિનાનું સોરું આવે અને હું દાડો સાંભળું અને હું દાડો સાંભળી જાઉં મારું કલાડિયા કોનું 100 મહિનાનું છોકરું આવે અને જો હું દાદો જીવો સાંભળી જામ તેથી આના રાગ નો રસાવું તો જગતની માલિકા મને કલાડિયા કોના સોરી મને દાદા જીવાને મને ખોઈ લાગ્યો હો મારા પાઈકો વિનાના પહોળા મારા બસના દેહમાં રગડે પરદેહમાં રગડે
અને મારા દાદા જીવનના કુર માથે બેઠા હોય જો ખોટી રીતે આંગળી સીધે અને સીધી રોજી ઘોડી માથે પલાણ માંડી અને મારી દેવીની મારી કોઈ જીવલાની સાડી કરે બેટા અને જો ડગલે પગલે હગલ લેતો પાછો પડું તો મને દાડાના ધણી મને દાદા જીવાને મને ખોટ લાગ્યો હો હાલની માલિપા જેતપુરના કાઠી જેને હોનાના પાઈલ કે પૂજી છે આવા કલરિયા કોના ઇતિહાસ છે અને આવો પરચો છે દાદાનો ભાઈ કારણ કે આ કુરની માલિપા જો બાપનું નામ આવે દીકરાનું નામ આવે ભાઈનું નામ આવે દીકરીનું નામ આવે કમાઈ આ વડવાની છે આપણા કુરની માલિપા કમાઈ આ વડવાની છે આ વડવાના કમાઈથી આપણે દેવી જાતું કરીએ ભાઈ મરી દેવી તો દયાનો સાગર છે મરી ના કારણ વડિયા કુંડની માલિપા દાદા ઠાકરસિંહ નું નામ આવે દામ બાપા નું નામ આવે જીવો બાપા નું નામ આવે ભેગી એક દીકરી હતી ઠાકરસિંહ દાદા ની 14-15 વર્ષની ઉંમર હતી મરી ગઈ મારા બાપની ધનભાઈ કારણ કે બાપ મારી દેવી કલા હિમાડે વહી ગઈ હોય પણ મારી કલડિયા કોની કોઈ કળોય મારી દીકરી આવી પોકાર કર મારી દેવી અરે વસનનો વ્યવહાર બાંધ્યો છે મારી માં ધનભાઈ અરે વસનનો વ્યવહાર બાંધ્યો છે કે કદાચ મારી વસ્તી હું હિમાડે વહી ગઈ હોય અને મારી આઈ ધનીના નામ નો કદાચ મારી કરિયરની મલપે પેપોરો મારે જો હિમાડે થી હોકાર નો દઉં ને તો મને દામના અમર પેલાની દેવી મને ગઢપાવાની દેવીને મને ખોટ લાગે 14-15 વર્ષની દીકરી હતી અને આવી રીતે કાચી ગાયનો જે ધડકલું કર્યું છે એની માથે આવા બાજરાના ટ્રાટા કરી દેવી જમા ઉતરતા અને એની અંદર મારી ગઢપાવાની દેવીનો બસકો રાખ્યો અને અચાનક જેથી ઝૂંપડાની મારી પાસે આગ લાગી ને તઈએ ધની દીકરી દેવીનું કાશીથી કરતો આગળના મઢના ફરિયા વારથી આમ જ્યાં જોવે ગો મારા બાપની દેવી હરકે મારા બાપની દેવીનો કે બા મારા બાપની દેવીનો મઢ હરકી છે મારી બાપની દેવી હરકી છે જગતમાં મારા બાપની ઓછી પૂડી છે મારી ના 14-15 વર્ષની દીકરી હતી મારી ના જગત મેળા મારશે જગત એમ કહી છે કે આ નો દેવિયા થઈ ગયા અને વડવાની દેવી હતી તો બરી વહી ગઈ માટે મારે જીવીને શું કરવું છે અને હાથની માલિપા હતી હરવેણીનો ઘા કરી અને જગદીશે હની માલિપા જઈ જગદીશે હની માલિપા જઈ મારા બાપની જગદીશની માલિપા જઈ અને જ્યાં મારા બાપ શિવાની દેવી મારા બાપ ઠાકરસિંહના ધરાની દેવી તો બાપ દામની દેવી નો બસકો હતો ને બસકાને બત ભરી અને ઊંધી પડી ગઈ કે બાપ હું તને બલે મરી જામ હું તને નો પ્રાણ બલે યો જાય મારા બાપની દેવી તને લાગ લાગ માને દઉં આવી દીકરીઓ મરી ના ઈ હતી થઈને પૂજાય મારી ના કે મારા બાપની દેવીનો બસકો છે ને એને ડાક નહીં લાગવા દઉં મારે પોતાના ભલે દેહના બલિદાન દઈ દેવા પડે કારણ કે જગત મેણા ન મારે આ બાપની દેવી હારી થઈ અને તેથી મારી ગઢપાની દેવી પાંખોના દાર બનાવી મારી ધની દીકરી આસો થઈ મારી દીકરી મારી કોળાય એ મારી ધનુડી ને આસુ